नमस्कार विद्यार्थी मित्रों, ई-लर्निंग गुजरात में आपનું हार्दिक स्वागत છે। આજે આપણે ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ચેપ્ટર નંબર 1 સંચાલનનું સ્વરૂપ અને મહત્વ। હવે આજે આપણે સંચાલનના કાર્યમાં ટોપિક નંબર 3 કર્મચારી વ્યવસ્થા વિશે માહિતી મેળવીશું। તો વિદ્યાર્થી મિત્રો, કર્મચારી વ્યવસ્થા એટલે શું, શા માટે કર્મચારી વ્યવસ્થા કરવામાં આવે છે, कर्मचारी व्यवस्था नो उद्देश्य सो छे, एना विषय आजे आपणे माहिती मेळवीशुं। तो डॉक्टर जोरजार तेरी एवुं जणावे छे के कर्मचारी व्यवस्था नो उद्देश्य सो छे। तो कर्मचारी व्यवस्था नो उद्देश्य छे संतोषकारक अने संतुष्ट कर्मचारी नो दळ उभो करवानो, तेने जाळवी राखवानो अने विकसाववानो छे। जो संतुष्ट कर्मचारी दल उभो करवानो, त्यारबाद एनी जाळवी राखवानो अने एनो विकास करवानो, आ कर्मचारी व्यवस्थानो उद्देश्य छे। हवे कर्मचारी व्यवस्था कई रीते करवामां आवे, शा माटे करवामां आवे छे, तो विद्यार्थी मित्रों आपणे एनी व्याख्या जोईए तो आपणने खबर पड़े। तो योग्य जग्याए, योग्य समये, योग्य संख्यामां, योग्य लायकात धरावता कर्मचारीओनी भरती, पसंदगी, तालीम, बदली, बढ़ती, छूटा करवा ने निवृत्ति वगैरह प्रश्नों निराकरण, एने ज कहेवाय कर्मचारी व्यवस्था। फरी एक बार आपणे जोईए तो कि योग्य जग्या एटले कि ज्यां एक कर्मचारी नी जरूरियात छे त्यां, योग्य जग्याए, योग्य समय, जे समय कर्मचारी नी जरूरियात छे ए समय कर्मचारी ने त्यां राखवो, त्यार बाद योग्य संख्या में जेटला कर्मचारीओनी जरूरियात छे एटला ज कर्मचारीओने त्यां राखवा, योग्य लायकात धरावता, योग्य लायकात एटले जे ते कर्मचारीओने जे जग्याए काम करवानुं छे तेना माटेनी योग्य लायकात ते कर्मचारीनी अंदर होवी जोईए। तो एना लायकात धरावतुं काम होय एज ए कर्मचारीने सोंपवुं, एटले के योग्य लायकात धरावता कर्मचारीओनी भरती, एटले नवा कर्मचारीओ लावाना छे, नवा कर्मचारीओनी भरती करवानी, पसंदगी એટલે એ કર્મચારીઓમાંથી જે વ્યવસ્થિત યોગ્ય લાયકાત ધરાવતા અને લાયક કર્મચારીઓ છે એની પસંદગી કરવાની, એ લોકોને તેમના કાર્ય માટે શું કરવાની, તાલીમ આપવાની કે એ કાર્ય કર્મચારીએ પોતાનું કાર્ય કઈ રીતે, કેવી રીતે, ક્યારે કરવાનું છે એના વિશેની, કેવી રીતે કરવું એના વિશેની તમામ માહિતી, તમામ પ્રકારની તાલીમ કર્મચારીને આપવામાં આવે। ત્યારબાદ બદલી એટલે કે સેમ જ હોદ્દા ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ એનું ટ્રાન્સફર કરવામાં, મતલબ બદલી કરવામાં આવે। ત્યારબાદ છે બઢતી, એટલે જે હોદ્દા ઉપર ને જે પગાર ધોરણ પર કામ કરે છે એના કરતાં વધારે ઊંચા હોદ્દા અને પગાર પર એને મૂકવામાં આવે, મતલબ એના કાર્યને જોઈને, એના અનુભવને જોઈને એની બઢતી કરવામાં આવે એ કાર્ય। ત્યારબાદ છૂટા કરવા, ઘણી વખત કર્મચારીઓને છૂટા કરવાનો પ્રશ્ન પણ ઊભો થતો હોય છે, ઘણી વખત કર્મચારીના કાર્યને કારણે, અમુક વખત કંપનીના કોઈ પ્રશ્નને કારણે કર્મચારીઓને છૂટા કરવા પડતા હોય છે। તો એ કર્મચારીને છૂટા કરવાનો પ્રશ્ન અને નિવૃત્તિ, તો આ તમામ અંગેના જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ એટલે જ કહેવાય કર્મચારી વ્યવસ્થા। યોગ્ય સમયે, योग्य संख्या में, योग्य जग्याए, योग्य लायकात धरावता कर्मचारीओनी भर्ती, पसंदगी, तालीम, बदली, बढ़ती, छूटा करवा अने निवृत्ति वगैरह अंगेनू प्रश्नोना निराकरण एटले के कर्मचारी व्यवस्था। त्यार पछी जोईए तो के संतुष्ट कर्मचारी, कर्मचारी तमारी कंपनी ना कार्य थी संतुष्ट होवो जोईए, कि तमारी कंपनी में एक कर्मचारी काम करे शे तो कर्मचारी ने संतोष होवो जोईए, पगार थी संतोष होवो जोईए, जे कार्यनु स्थळ छे एनु जे कार्य छे एनाथी एने संतोष मळतो होवो जोईए। तो ज्यारे कर्मचारी बधी ज रीते संतुष्ट छे तो कर्मचारी खूब ज सारू कार्य करशे, तो एनाथी पण कंपनी ने लाभ ज छे। एटले के संतुष्ट कर्मचारी एज
सूचे एकमनी मूल्यवान मिलकत शेने हकीकतमां विद्यार्थी मित्रों जोईए आपणे तो कर्मचारी ए साची अमूल्य मिलकत छे। जो एवं कही है कि कर्मचारी जो सारा नहीं हो तो कंपनी नू ध्येय क्यारे सिद्ध थई शकशे नहीं। एटले के संतुष्ट कर्मचारी ए एकमनी मूल्यवान मिलकत छे, अमूल्य मिलकत समान छे। अमे आपवा जोईए के ज्यां एकम होय त्यां कर्मचारीओ होय ज, एकम होय त्यां कर्मचारीओ होय होय ने होय ज। कर्मचारीओ वगर एकम चालवानुं ज नथी, कर्मचारीओ वगर एकम क्यारेय चालशे नहीं। एटले ज आपणे कह्युं छे के कर्मचारीओ विनानुं एकम ए आत्मा विनाना हाड़पिंजर समान छे। कि आपणा शरीरमां जो आत्मा नथी तो आपणे केवा छीए, मरेला, मृत, बराबर छे। केवा छीए आपणे, खाली फक्त ने फक्त एक मृत देह समान छे। के आपणी अंदर आत्मा छे तो आपणुं शरीर काम करे छे, एवी ज रीते कर्मचारीओ छे तो कोई एकम काम करी शके छे। एटले एवुं कीधुं के ज्यां एकम होय त्यां कर्मचारीओ होय होय ने होय ज। कर्मचारीओ विनानुं एकम ए आत्मा विनाना हाड़पिंजर जेवुं छे, ए गुण બે થી ત્રણ ગુણની અંદર પૂછાઈ શકે છે, ત્યારે તમારે આખે આખું સમજાવવું પડે છે। મોસ્ટ આઈએમબી ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, જ્યારે ટ્વિસ્ટ કરીને સવાલ પૂછાય છે ત્યારે મોસ્ટ ઓફલી સવાલ આ રીતે પૂછાતા હોય છે। ડાયરેક્ટ તમને સમજાવવાનું નથી કહેતા કે સમજાવો કર્મચારી વ્યવસ્થા, એવું નહીં, કઈ રીતે પૂછાય આ રીતે તમને પૂછાતું હોય છે, તો તમારે ત્યારે આ રીતે આખું સમજાવવું પડે છે। ત્યાર પછી આપણે જોઈએ કોઈ પણ એકમની પ્રવૃત્તિનો જો અંતિમ આધાર હોય તો એ છે કર્મચારી ઉપર રહેલો છે। કોઈ પણ એકમ હોય એનો જો અંતિમ આધાર જોઈએ તો કે કર્મચારી, કર્મચારી જો વ્યવસ્થિત રીતે દિલથી કામ કરતા હશે તો કંપનીનું ધ્યેય સિદ્ધ થશે, થશે ને થશે જ। પરંતુ જો કર્મચારી વ્યવસ્થિત રીતે કાર્ય કરતા નથી, કર્મચારી પોતાના કાર્યથી, પગારથી, હોદ્દાથી સંતુષ્ટ નથી તો એ કંપનીનું ધ્યેય ક્યારેય સિદ્ધ થઈ શકતું નથી। તો કર્મચારીઓ સંતોષાયેલા હોય તો તેમનો ઉત્સાહ અને જુસ્સો પણ વધે છે, સ્વાભાવિક છે। તમે જે કામ કરો છો ત્યાં સંતુષ્ટ છો તો તમે શું કરશો, વધારે ઉત્સાહથી કાર્ય કરશો, વધારે જુસ્સાથી કાર્ય કરશો। તો એનાથી શું થશે, ધારો કે કોઈ કર્મચારી ખૂબ સંતુષ્ટ છે અને એવો નક્કી કરેલો ધ્યેય છે કે 100 એકમનું ઉત્પાદન કરવું, તો એ કર્મચારી છે એ 100 એકમનું ઉત્પાદન કરવાને બદલે 110 કે 120 એકમનું ઉત્પાદન કરશે। કારણ એ કર્મચારી પોતાના કાર્યથી સંતુષ્ટ છે, પોતાને જે પગાર મળે છે, જે હોદ્દો છે, જે કંપનીમાં જે જોબ કરે છે એનાથી એ બધી રીતે સંતુષ્ટ છે। તે એ શું કરશે, વધારે ઉત્સાહથી, વધારે જુસ્સાથી કામ કરશે, જેના કારણે એકમની ઉત્પાદકતા અને કાર્યક્ષમતામાં વધારો થશે। એટલે જ આપણે કીધું છે કે એકમની સફળતાનો આધાર જો જોઈએ તો આમ જોઈએ તો કોઈ પણ એકમની પ્રવૃત્તિનો આધાર તો કે કર્મચારી ઉપર રહેલો છે। ત્યાર પછી આપણે જોઈએ કે કોઈ પણ ધંધા કે એકમની કર્મચારી સફળતાનો આધાર કર્મચારીઓની કામ કરવાની વૃત્તિ અને શક્તિ એના ઉપર રહેલો છે। કોઈ પણ એકમની સફળતાનો આધાર એના ઉપર રહેલો છે, એક ગુણની અંદર પૂછાઈ શકે તો કે વૃત્તિ અને શક્તિ, કર્મચારીઓની કામ કરવાની વૃત્તિ અને શક્તિ ઉપર રહેલો છે। ત્યાર પછી આપણે જોઈએ તો કે વર્તમાન સમયની અંદર કે એટલે પ્રેઝન્ટ ટાઈમની અંદર આપણે જો જોઈએ તો માનવ શક્તિ આયોજન, પહેલા કર્મચારીને ફક્ત મશીન માનીને એની પાસેથી કામ કરાવવામાં આવતું હતું, પરંતુ આજના યુગની અંદર જોઈએ તો કર્મચારીને એક અમૂલ્ય મિલકત સમજીને કામ કરાવવામાં આવે છે। કર્મચારીના તમામ કાર્યને ધ્યાનમાં રાખી અને એને પગાર, ધોરણ, તમામ વસ્તુ આપવામાં આવે છે। કર્મચારીના કાર્ય ઉત્સાહ વધે એ રીતે તમામ પ્રયત્નો કરવામાં આવે છે। તો વર્તમાન સમયની અંદર જોઈએ તો કે માનવ શક્તિ આયોજન, માનવ સાધન વિકાસ એટલે કર્મચારીના વિકાસ થાય એ માટેના પ્રયત્ન,
કામગીરીનું મૂલ્યાંકન કે કયો કર્મચારી કેટલું કાર્ય કરે છે એનું મૂલ્યાંકન કરીને જે કર્મચારીએ વધારે ઉત્સાહથી વધારે કાર્ય કરેલું છે તેને પ્રોત્સાહિત કરવાની પ્રવૃત્તિ. ત્યારબાદ છે કારકિર્દી આયોજન, એટલે કે કર્મચારીના કારકિર્દીનું અંગેનું આયોજન કરવામાં આવે તો આ વગેરે કાર્યનો સમાવેશ કર્મચારી વ્યવસ્થાની અંદર કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કર્મચારી વ્યવસ્થા વિશે આજે આપણે અહીંયા તમામ માહિતી મેળવી. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.